પ્રાકૃતિક ખેતી ઉત્પાદનોના વેચાણ કેન્દ્રની શરૂઆત આજથી ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવી છે। રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વેચાણ કેન્દ્રની શરૂઆત કરાવી હતી। ગાંધીનગર સેક્ટર 21ના શાક માર્કેટમાં વેચાણ કેન્દ્રની શરૂઆત કરી હતી, જેનું ઉદ્ઘાટન રાજ્યપાલ દ્વારા કરવામાં આવ્યું હતું। પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો ખેત ઉત્પાદનો કરી શકે તે હેતુથી આ વેચાણ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે। પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના હેતુસર આ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે। ખાસ કરીને આ પ્રસંગે હાજર રહેલા રાજ્યપાલે જણાવ્યું હતું કે ગુજરાત સરકારના સહયોગથી 20,000 ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે। ગાંધીનગરમાં પ્રથમ પ્રાકૃતિક દુકાન શરૂ કરી છે। આપ બધા જાણો છો એમ કે અત્યારે પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતો ખૂબ ઉત્સુક છે, જેમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ નથી થતો, જંતુનાશક દવાઓનો ઉપયોગ નથી થતો, માત્ર ને માત્ર ગૌમૂત્ર અને ગોબરના કારણે બનાવેલી જે જીવામૃત છે એના માધ્યમથી આ ખેતી થાય છે। આ ખેતીમાં ખર્ચ ઓછો થાય છે, જમીનની ફળદ્રુપતા વધે છે, ઉત્પાદન પણ વધે છે અને પાણીનો વપરાશ પણ ઓછો થાય છે। એટલે આ ખેતી ગુજરાતમાં પ્રચલિત બને અને એના જે ઉત્પાદિત ચીજવસ્તુઓ છે એ જંતુમુક્ત હોય છે, રોગમુક્ત હોય છે, જંતુનાશક દવાઓના અંશ એમાં હોતા નથી। એટલે નેચરલી કુદરતી આ ઉત્પાદિત વસ્તુઓ છે એ ખાવાથી માણસોને તંદુરસ્તીમાં પણ ખૂબ સુધારો થાય છે। એટલે આ પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદન થતી ચીજ વસ્તુઓનું વેચાણનું કેન્દ્ર અહીં ખેડૂતોને વિનામૂલ્યે એક દુકાન આપી અને આ કાર્યની શરૂઆત આજે આપણા નામદાર રાજ્યપાલશ્રીના વરદ હસ્તે શરૂ કરવામાં આવી છે। इस दुकान में वो सभी वस्तुएं जो प्रदेश के खेडूत अपने खेतों में तैयार करते हैं, प्राकृतिक ढंग से करते हैं। इसमें किसी भी प्रकार के यूरिया, डीएपी, कीटनाशक, इंसेक्टिसाइड की कोई भी इसमें प्रयोग नहीं किया जाता। ये बिल्कुल शुद्ध प्राकृतिक है। हम जानते हैं कि इस समय कैंसर, हार्ट अटैक और दुनिया भर की बीमारियां जो हमारे खान पान के द्वारा बढ़ रही थी, इस प्रकार के आहार लेने के बाद इन सब बीमारियों से लोगों को छुटकारा मिलेगा। उसी उद्देश्य को लेकर प्रदेश सरकार का अभियान है। तो मैं सभी उपभोक्ता भाई बहनों को आग्रह करूंगा कि वो इस शॉप से, इस दुकान से अधिक किसानों द्वारा पैदा किए गए जहर मुक्त आहार का प्रयोग करें और स्वस्थ रहें, ऐसी मेरी कामना है। और आपकी जानकारी के लिए कृषि विभाग, एफपीओ सब मिल करके पूरे प्रदेश में इस प्रकार की सभी शहरों में बहुत जल्दी दुकानें भी उपलब्ध कराएगा। सतत 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ।